આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. પ્રિય કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો સારો લાગે તો લાઇક શેર અને ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરજો જેથી નવા વિડીયો તમારી માટે દરરોજ અપલોડ કરી શકું એટલી મદદ કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવું સાવ મફત છે. બીજા જૂના ટ્રેક્ટર, ટ્રેલર, થ્રેસર, કાર, બાઇક કોઈ વાહન કે પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી જે વસ્તુ લેવી હશે તે મળી જશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો અંદર ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે હિરેનભાઈને. મોડલની વાત કરું તો 2014ના મોડલનું ટ્રેક્ટર છે. ન્યૂ હોલેન્ડ 4010 ટ્રેક્ટર છે. માત્ર 4700 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર છે. 4700 કલાક ચાલેલું ટ્રેક્ટર. બીજા ઓનર છે હિરેનભાઈ. આ ટ્રેક્ટરના પાવર સ્ટેરિંગ વાળું ટ્રેક્ટર જોવા મળશે. એકદમ ચોખ્ખું અને સાચવેલું ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન. હાલ ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. હિરેનભાઈને ફોન કરી લેજો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. બીજો કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. મીડિયમ કન્ડિશનમાં પાછળના ટાયર છે, આગળના ટાયર એકદમ સારા છે. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 3,01,000 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કેશોદ, ગામ તમને મેસવાણ, કરેની પ્લોટ સ્થળે જોવા મળશે. વધારે માહિતી માટે વિડીયો નીચે જ નંબર છે 997900 વાળા હિરેનભાઈને, તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 9712 49 876 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.